રાજ્યમાં ઉનાળાની આખરી શરૂઆત થઈ ગઈ છે. ગરમીની શરૂઆતમાં જ હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યના શહેરોના તાપમાનની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર 41.3 ડિગ્રી, કંડલા એરપોર્ટ 40.4 ડિગ્રી, અમરેલી 40.8 ડિગ્રી, વડોદરા 40.3 ડિગ્રી, ડીસા 40.2 ડિગ્રી, અમદાવાદ 39.8 ડિગ્રી, રાજકોટ 39.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં રાજ્યમાં 2-3 ડિગ્રી તાપમાન વધવાની આગાહી કરી છે, ત્યારે આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા વિભુ પટેલ આપી રહ્યા છે. વિભુ, ગરમીની શરૂઆતની જ સાથે જ જાણે કે તાપમાનમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જાણવા માંગીશું કે શું આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને. જી, ગુજરાતનું તાપમાન છે એકાએક વધી રહ્યું છે, કારણ કે જે પવનની દિશા છે એ અત્યારે ઉત્તર પૂર્વ તરફથી પવન આવતાની સાથે જ રાજ્યમાં 1-2 ડિગ્રી તાપમાન વધી જતાની સાથે હવામાન વિભાગ દ્વારા છે ખાસ કરીને હીટવેવની આગાહી આપવામાં આવી છે. આગામી 48 કલાક છે હીટવેવની સ્થિતિ યથાવત રહેશે અને 10 ગુજરાતના ખાસ કરીને દરિયા કિનારાનો જે વિસ્તાર છે ત્યાં સૌથી વધારે ગરમ પવનો ફૂંકાશે. જી બિલકુલ, વિભુ આભાર. કેરીના રસિયા માટે ખુશીના સમાચાર છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ કેરીના ઓછા પાકને લઈને કેરીના ભાવ આસમાને છે. કેરીના 10 કિલોના રૂપિયા 1500 થી 2000 છે, જ્યારે કે કિલોના ભાવની વાત કરીએ તો 150 રૂપિયાથી લઈ 200 રૂપિયા કિલોના ભાવ ચાલી રહ્યા છે.